હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ ભેલ પૂરી। મિત્રો, આજે આપણે ભેલ પૂરી બનાવીએ છીએ, એકદમ ફટાફટ બની જશે। તમને એવું લાગે કે આપણે ભૂખ લાગી ત્યારે તાત્કાલિક બની જશે, એકદમ ફટાફટ બની જાય એવી ભેલ પૂરી બનાવીએ છીએ। તો સૌથી પહેલાં આપણે આ ગેસ ચાલુ કરીશું અને એની ઉપર આને પેન મૂકી છે અને એમાં આપણે 2 થી 2.5 ચમચી તેલ નાખવાનું છે। જો મિત્રો આપણે ઓછા તેલનો નાસ્તો કોઈ પણ ખાતા હોય ને તો એના માટે આ ભેલ પૂરી બેસ્ટ છે। આટલું આપણે 2 ચમચી તેલ નાખેલું છે। તેલ ગરમ થાય મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે। હવે મીડિયમ ફ્લેમ કરી નાખવાની છે આપણે। આ પેલા સિંગદાણા છે, કાચા સિંગદાણા છે, એને એમાં જવા દેશું। એને આવી રીતે મિક્સ કરી લેશું, સરસ આમાં તેલમાં આવી રીતે કરી લેશું। ત્રીસ થી 40 સેકન્ડ માટે એને આવી રીતે સાતળી લેવાના। હવે એમાં આપણે આ મમરા જવા દેશું। મમરાને પણ આવી રીતે કરી લેશું। હવે થોડી વાર માટે મમરાને આવી રીતે આમાં રહેવા દેવાનું છે તેલમાં, જેથી સરસ કુરકુરે થઈ જાય, મમરા થોડાક કડક થઈ જાય આપણા। હવે આમાં આપણે થોડું નિમકને જવા દેશું। ટેસ્ટ પ્રમાણે આપણે નિમક નાખવાનું છે। 1/2 ટીસ્પૂન જેટલી હું હળદરને જવા દઉં છું। હવે આવી રીતે ફરીથી બધું મિક્સ કરી લેશું। મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય, ખાસ એક રિક્વેસ્ટ છે કે વિડીયો ગમતા હોય તો તમે મારી ચેનલમાં હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો। અને તમને વિડીયો ગમતા હોય તો લાઈક પણ કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલ અને ફેમિલીમાં શેર પણ મિત્રો જરૂરથી કરજો। આવી રીતે આપણે મમરાને કરી લેવાના છે। થોડાક કડક થઈ જાય એટલે પછી આપણે લઈ લેવાના છે। એક મમરો આપણે જોઈ લેશું, એકદમ ક્રન્ચી સરસ થઈ ગયા છે। હવે આપણે આ મમરાને નીચે લઈ લેશું અને ગેસને પણ બંધ કરી દેશું। મિત્રો, હવે આપણે આ મમરાને આ મિક્સિંગ બોલમાં જવા દેશું। આપણા મમરા ક્રન્ચી ન થાય ત્યાં સુધી આપણે ગેસ ઉપર જ રાખવાના છે, પેનમાં આવી રીતે ચલાવતા રહેવાનું છે। સરસ ક્રન્ચી થઈ જાય પછી જ આપણે આને નીચે લેવાના છે। આવી રીતે મિક્સિંગ બાઉલમાં લઈ લેવાના છે। તો મિત્રો, હવે આપણે આમાં સૌથી પહેલાં આ ચવાણું આવે છે, આ બધું આમાં મિક્સમાં આવી જાય છે। પૌવા આવી જાય છે, સેવ આવી જાય છે, ગાંઠિયા આવી જાય છે, શક્કરપારા આવી જાય છે, બધી વસ્તુ આમાં આવી જાય છે। એમાં આપણે જવા દેશું। આ તમે તમારી પસંદગી પ્રમાણે તમને વધારે ચવાણાવાળું ભાવતું હોય તો વધારે નાખો તો પણ મિત્રો ચાલે। આવી રીતે થોડું હાથેથી આવી રીતે ભાંગી નાખવાનું છે।
ખાવામાં બહુ મસ્ત ટેસ્ટ આવે. બધું આમાં જવા દેશું ને આપણે ફરીથી મિક્સ કરી લેશું બધું. આવી રીતે તમે કોઈ એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી દો તો પણ ચાલે. પછી તમારે જ્યારે ભેળ બનાવવી હોય ત્યારે ટામેટાને ડુંગળીને બટેટાને તૈયાર હોય એવી રીતે તમારે આવી રીતે ભેળ પણ બનાવી શકો છો. તમે જ્યારે ઈચ્છા થાય ત્યારે ભેળ બનાવી શકો છો મિત્રો. આવી રીતે એરટાઈટ બોક્સમાં આપણે આને ભરી દેવાનું તો એવા ને એવા મમરા રહેશે અને ભેળ ખાવાનું મન થાય ત્યારે બનાવવા થાય. તો મિત્રો હવે આપણે આમાં આ સિંગ મસાલા સિંગ છે એને પણ જવા દેશું. આ ઝીણી બેસનની સેવ આવે એને પણ એમાં જવા દેશું. આ તમે વધારે નાખી શકો છો. તમને વધારે આનો ટેસ્ટ ગમતો હોય તો વધારે નાખવાની, ઓછો ગમતો હોય તો ઓછી નાખવાની. આપણી પસંદગી પ્રમાણે આપણે આ નાખી શકીએ છીએ. અને આ પાપડી પૂરી છે, બજારે આસાનીથી આ મળી જાય છે પાપડી પૂરી. એને આપણે આવી રીતે કટ કરીને નાખી દેશું. જે આપણે લારી ઉપર ખાવા જઈએ એવી રીતે જ આપણે આ ભેલપુરી બનાવીએ છીએ. એટલે આવી રીતે આને થોડી કરીને આવી રીતે કટ કરીને જવા દેવાની છે. ફરીથી આપણે મિક્સ કરી દઈશું બધું. મિત્રો આ ભેળ 8 થી 10 મિનિટમાં બની જાય છે અને ખાવામાં ખૂબ સારી લાગે છે. નાના બાળકોને પણ આ ખૂબ ભાવે છે. હવે મિત્રો આ ભેલપુરીની સાને આપણે ડુંગળી ટમેટાં અને બટેટા આમાં જવા દેશું. આને ટમેટાને પહેલાં જવા દેશું. આ મેં એક મીડિયમ સાઇઝનું ટમેટું સુધારેલું છે બારીક. આવી રીતે એને જવા દેશું. આ થોડુંક આપણે ગાર્નિશિંગ માટે રાખીશું. આ મેં 2 નાના બટેટા છે એને પહેલેથી બાફી લીધેલા છે એને પણ આવી રીતે એમાં જવા દેશું અને થોડા આપણે રાખી દઈશું. અને આ લીલું ઝીણું એકદમ તીખું મરચું આવે, એકદમ સ્પાઇસી. નાના બાળકો માટે બનાવતા હોય સ્પેશિયલ તો એમાં આ નહીં નાખવાનું અને એક મરચું હું નાખું છું. નાના બાળકો માટે બનાવતા હોય તો આપણે નહીં નાખવાનું. અને આ મેં ચોપરમાં ડુંગળીને ચોપ કરી લીધેલી છે એને પણ હું એમાં જવા દઉં છું. હવે આને ફરીથી આપણે મિક્સ કરી લેશું. ભેળ જોતાં જ આપને ખાવાનું મન થાય એટલી આ મસ્ત ભેળ તૈયાર થઈ જાય છે ટૂંકા સમયમાં અને થોડી વસ્તુથી તૈયાર થઈ જાય છે. બહુ મસ્ત બને આ ભેળ. આવી રીતે મિત્રો ઘરે જરૂરથી ટ્રાય કરજો. પછી કેવી બની એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો. આવી રીતે મિક્સ કરી લેશું. મિત્રો હવે હું આમાં જલજીરા પાવડર નાખું છું. આ હાજરમાં હોય તો નાખવાનું, બાકી બિલકુલ ઓપ્શનલ છે. પણ મારે તો હાજરમાં છે અને આની રેસીપી પણ મિત્રો મેં તમારી સાથે શેર કરેલી છે. તો હું આમાં 1 ચમચી જેટલી જલજીરા પાવડરને જવા દઉં છું મિત્રો. અને થોડુંક વધારે આપણે તીખું ભાવતું હોય તો હું અડધી ચમચી આ લાલ મરચું પાવડરને પણ એમાં જવા દઉં છું. આ કાશ્મીરી લાલ મરચું પાવડર છે પણ આમાં સારું એવો આનો ટેસ્ટ પણ આવે છે અને સરસ લાગે પણ છે, સારી લાગે છે ભેળ, એટલે હું એમાં જવા દઉં છું. અને હવે મિત્રો હું આમાં આ લીંબુ પાણી છે, આ લીંબુનો મેં રસ કાઢેલો છે. 1 મોટું લીંબુ છે એનો રસ કાઢેલો છે એ પણ એમાં હું જવા દઉં છું. અને આ મિત્રો લીલી ચટણી છે જે ફુદીના અને ધાણાની બનાવેલી છે, મીઠી ચટણી છે આ, એને એમાં જવા દઉં છું. અને આ ચટણીની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરેલી છે મિત્રો. અને આ ખજૂર આંબલીની
લાલ આ ખજૂર આંબલી અને ગોળ ખજૂર આંબલીની ચટણી છે, અને આ પણ મેં તમારી સાથે મિત્રો શેર કરેલી છે. આ ફરજિયાત છે, કમ્પલસરી તમે આ ચટણી નાખજો, બહુ મસ્ત બનશે. અને ચટણી વગરની ગ્રીન ચટણી કે આ ખજૂર આંબલીની ચટણી વગરની આપણી ભેળ અધૂરી જ કહેવાય છે. ચટણી વગરનો આનો ટેસ્ટ સારો ન આવે મિત્રો. એને પણ એમાં જવા દીધું છે, અને આપણે થોડા લીલા ધાણાને પણ એમાં જવા દેશું. નિમક મેં મમરા આપણે જ્યારે વઘાર્યા એમાં મેં જવા દીધું છે, એટલે એમાં હવે નિમકની જરૂર તમે ટેસ્ટ પ્રમાણે પછી તમે ટેસ્ટ કરી અને પછી તમે નિમક નાખી શકો છો મિત્રો. હવે આવી રીતે સરસ બધું પાછું મિક્સ કરી લેશું મિત્રો. આવી રીતે સરસ મિક્સ કરી લેવાની છે. મસ્ત આપણી ભેળ બની ગઈ છે મિત્રો. તમે જોઈ શકો છો એકદમ સરસ, અને ખાવામાં જેટલી દેખાવમાં સરસ છે એના કરતાં પણ ખાવામાં વધારે સારી લાગે છે મિત્રો. મિત્રો આ મિક્સિંગ બોલમાં મેં સરસ બધું મિક્સ કરી લીધેલી છે. આપણી ભેળ ઓકે થઈ ગઈ છે. હવે હું આ પ્લેટમાં લઈ લેશું. હવે આને આપણે આવી રીતે પ્લેટમાં સર્વ કરી લેશું મિત્રો. તમે જોઈ શકો છો મિત્ર આપણી આ ભેળને કેટલી મસ્ત આપણી ભેળ તૈયાર થઈ ગઈ છે મિત્રો. આપણે આ પ્લેટમાં મેં બધી ભેળને લઈ લીધેલી છે. પછી આપણે આપણી પસંદગી પ્રમાણે આને ગાર્નિશ કરી શકીએ છીએ. હું સૌથી પહેલાં આ જે બેસનની સેવ છે એનાથી ગાર્નિશ કરીશ. આ બહુ સારી લાગે મિત્રો. આમાં ભેળમાં જે બેસનની ઝીણી સેવ આવે એ બહુ સારી લાગે સેવ. આ હવે સિંગદાણાને પણ હું એનાથી ગાર્નિશ કરી લઈશ, મસાલા સિંગથી. અને આપણે આ પાપડી પૂરી છે એનાથી પણ ગાર્નિશ કરીશું. સૌથી પહેલાં આપણે આ દાડમના દાણા રાખેલા છે એનાથી પણ આપણે ગાર્નિશ કરી લઈશું મિત્રો. હવે આપણે આ ડુંગળી રાખેલી છે બારીક સુધારેલી છે એનાથી પણ ગાર્નિશ કરી લઈશું. થોડા બટેટાના નાના પીસ રાખેલા છે એનાથી પણ આપણે ગાર્નિશ કરી લેશું મિત્રો. બાફેલા બટેટા વગરની આપણી ભેળ અધૂરી જ રહે છે મિત્રો. હવે થોડા બારીક ટમેટા રાખેલા છે એનાથી પણ આપણે આ ગાર્નિશ કરી લેશું મિત્રો. હવે આપણે આ પાપડી પૂરીનું થોડું આવી રીતે નાના કોટ કરી લેશું, અને એક ઉપર આપણે આખી આવી રીતે રાખી દઈશું. અને આ લીંબુની સ્લાઇસ મેં રાખેલી છે એને પણ આપણે આવી રીતે રાખી દઈશું. અને થોડા આપણે લીલા ધાણાને પણ જવા દેશું. તો મિત્રો આપણી આ ભેળ પૂરી ઓકે થઈ ગઈ છે. તો મિત્રો આજની આ રેસીપી કેવી લાગે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, અને ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.